મિત્રો દમ આલુ તો મેં ઘણી બધી જગ્યાએ ખાધા છે, ઘરે બી ખાધા છે, બહાર બી ખાધા છે, પણ ખરેખર મજા આવતી નથી. કાં બહુ ખાટા હોય, કાં બહુ રીચ હોય, કાં એ જસ્ટ તમને દમ આલુનો ટેસ્ટ જ નથી આવતો. તો આપણે આજે બનાવીશું ઢાબા સ્ટાઇલ દમ આલુ. ઓબ્વિયસલી હું એક વસ્તુ તમને ડિસ્ક્લોઝર આપી દઉં કે આ ઓરિજિનલ રેસિપી નથી, ઢાબા સ્ટાઇલ છે. જે કશ્મીરી દમ આલુ હોય છે એ ઘણા ડિફરન્ટ હોય છે, તો એની આપણે રેસિપી પછી જોઈશું. પણ આપણે આજે જે નોર્થમાં રાજસ્થાન ને એ સાઈડ જે દમ આલુ મળતા હોય છે એની રેસિપી જોઈશું. ખૂબ જ મસ્ત છે ફ્રેન્ડ્સ. તમે આ રેસિપી પ્લીઝ આ રેસિપી તમે ખાસ જોજો. તો ચલો હવે રેસિપી સ્ટાર્ટ કરીએ. સો ફ્રેન્ડ્સ, ઓબ્વિયસલી આપણું દમ આલુ છે તો આપણે બટેકા જોશે. તો અહીંયા એકદમ મિની પોટેટોસ જે હોય છે, એકદમ નાના જો એકદમ ઝીણા એવા મેં લીધેલા છે. લગભગ 400 ગ્રામ જેટલા આસપાસ છે. તમે તમારી રીતે પછી એ જોઈ લેજો. ઓકે, હવે આપણે એને બોઇલ કરવાના છે, પણ કેટલા 100% બોઇલ નથી કરવાના, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો સૌથી પહેલાં આપણે જો આમાં હું મીઠું એડ કરું છું. ઓકે, થોડું આપણે મીઠું એડ કર્યું અને પાણી નાખવાનું છે. પાણીમાં એકદમ તમે થોડું જ પાણી નાખજો, ઓવર પાણી નથી નાખવાનું આપણે. ઓકે, એ બી તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું. લગભગ 50% આપણે જેટલા બફાય એટલા આપણે બાફવાના છે, પછી આપણે એને એકચ્યુઅલી ડીપ ફ્રાય કરવાના છે. અને બિકોઝ આપણા બટેકા ખૂબ જ નાના છે તો ચડતા બી વાર નહીં લાગે, તો લગભગ 2 થી 3 સીટીમાં ડેફિનેટલી આપણું થઈ જશે. તો હવે પછી જોઈએ. ઓકે, તો બધું એનું પાણી કાઢી લેવાનું છે અને થોડા ઠંડા થાય એટલે આપણે પછી પીલ કરી લઈશું. તમે ખૂબ ધ્યાન રાખજો અને સીટી ઝાઝી ના વગાડતા, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખજો. સો ફ્રેન્ડ્સ, હવે આપણે ગ્રેવી બનાવવાની શરૂઆત કરીએ. તો મેં લગભગ 6 થી 7 જેવા ટમેટા લીધેલા છે. ઓકે, હવે આપણે એની અંદર કાજુ એડ કરીશું. તમે કાજુ અને મગજતરીના બી એડ કરી શકો છો, અને બંને ન હોય તો સિંગદાણા બી એડ કરી શકો છો, પણ થોડા નટ્સ નાખવા જરૂરી છે કોઈ બી. અને હવે ગ્રાઇન્ડ કરી લઈશું આપણે ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, આપ જોઈ શકો છો કે એકદમ હવે ફાઇન પ્યુરી બની ગઈ છે. હવે તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણી જે ટમેટાની એ ગ્રાઇન્ડ કરી એ ગ્રેવી છે કાજુ સાથે. હવે અહીંયા જો એક સાઈડમાં દહીં લીધેલું છે, તો હવે આપણે દહીંમાં થોડી વસ્તુ એડ કરવાની છે એ જોઈએ. તો થોડી વાર હું આને સાઈડમાં રાખી દઉં છું. તો દહીંની અંદર આપણે સૌથી પહેલાં ખાંડ ઉમેરીશું. બસ તમને કહેવાનું મારે રહી ગયું કે દહીં તમે મેક શ્યોર કે બહુ ખાટું ના હોય ફ્રેન્ડ્સ. અને થોડો લેમન જ્યુસ. થોડું કોન્ટ્રાડિક્ટ થયું હશે તમને કે દહીં ખાટું નહીં, તમે લેમન જ્યુસ બી નાખ્યું, પણ લેમન જ્યુસ આખું એનો ફ્લેવર આખી અલગ આવે છે કૂક થયા પછી. જ્યારે ખાટું દહીંનો બી આખો ફ્લેવર અલગ હોય છે. જીરું, ધાણાજીરુંનો આપણે ક્વોન્ટિટી થોડીક વધુ રાખીશું. કાશ્મીરી મરચું, એ તમારી તીખાસ ઉપર તમે કરી શકો છો. હળદર નાખ્યા બાદ ફ્રેન્ડ્સ, હવે આપણે આમાં મસ્ટર્ડ ઓઇલ, જે સરસિયાનું તેલ આવે એ તમે આઈડિયલી એ જ તમે યુઝ કરજો. કદાચ ના હોય તો પછી બીજું ચાલશે. થોડો ચણાનો લોટ, થોડો બાઇન્ડિંગ માટે, એકદમ જ સાવ 1 ટીસ્પૂન જેટલો. હવે ફ્રેન્ડ્સ, આપણે એકદમ વ્યવસ્થિત આપણે મિક્સ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આ દહીંના મસાલામાં આપણે બીજા 2 મસાલા એડ કરવાના છે. આ જુઓ તમે, આ જે ફેનલ હોય વરિયાળી એનો પાવડર છે, તો એ એડ કરું છું. અને કસૂરી મેથી, ડ્રાય ફેનુગ્રીક લીવ્સ, કસૂરી મેથી એનો પાવડર. ઓકે, અને આને બી આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, આ જ મિક્સચરની અંદર આપણે દૂધ એડ કરીશું. હા ફ્રેન્ડ્સ, તમે સાચું સાંભળ્યું, દૂધ જ મેં કહ્યું છે, અને તમે દૂધ જ એડ કરજો. ઓકે, હજી આપણે પછી બી એડ કરીશું, પણ અત્યારે આપણે આટલું એડ કરી અને વ્યવસ્થિત રીતે આપણે આની જો આવી રીતના એક ગ્રેવી બનાવી લઈશું. સો ફ્રેન્ડ્સ, આપણા બટેકા એકદમ પીલ કરી લીધેલા છે ને એકદમ હવે ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એક મેક શ્યોર કે આપણે એને તળવાના છે. બેસ્ટ ટેસ્ટ તમારો ત્યારે જ આવશે જ્યારે તમે એને ડીપ ફ્રાય કરશો. તો હવે એ જોઈએ. સો અહીંયા આપણે તેલ મૂકી દીધેલું છે તળવા માટે, અને હવે આપણે ફ્રાય કરીશું. સો આવી રીતે ફ્રેન્ડ્સ, આપણે કોન્સ્ટન્ટલી ચલાવતા થોડી મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે ફ્રાય કરીશું કે બધી જગ્યાએથી એકદમ સારો કલર આવી જાય.
સો ફ્રેન્ડ્સ આપણા ઓલમોસ્ટ જે પોટેટોસ છે ફ્રાય થઈ ગયા છે, પણ આપણે એકદમ લાલ કલર લેવાનો છે મેક શ્યોર. તો આપણે થોડા હજી ફ્રાય કરીશું અને લાસ્ટ સ્ટેજ ઉપર તમે એકદમ ફ્લેમ હાઈ કરી લેજો. સો ફ્રેન્ડ્સ હવે આ સ્ટેજ ઉપર આપણે પોટેટોઝને આપણે કાઢી લઈશું અને એકદમ ડ્રેઇન કરી અને બીજા વાસણમાં કાઢી લઈશું. સો ફ્રેન્ડ્સ આપણી હવે જો બેઝિક બધી આપણું રેડી થઈ ગયું છે. તો અહીંયા જે ફ્રાય કરેલા આપણા પોટેટોસ છે, ઓકે, આ આપણી ગ્રેવી છે ટમેટા અને કાજુની. અને આપણે જે હમણાં બસ જસ્ટ આપણે જે બનાવી દહીં, દૂધ અને બાકી જે મસાલો અંદર કરીને એ ત્રણેય, ઓકે. તો હવે સૌથી પહેલાં જે આપણા પોટેટોસ છે એની અંદર આપણે આવી રીતના ફોકથી અથવા ટૂથપીકથી આપણે હોલ પાડી દેવાના છે. આ કરવું ફ્રેન્ડ્સ ખૂબ જરૂરી છે, કારણ કે તો અંદર સુધી આપણી ગ્રેવી બધી જશે એમ તો ટેસ્ટ સારો આવશે. અધરવાઇઝ બટેકા પછી એકદમ ફીકા ફીકા જેવા લાગે છે. તો આઈડિયલી તમે આવી રીતના ક્વિક હોલ બધા આવા પાડી લીધો ફોકથી અથવા ટૂથપીકથી. આપણે કુકિંગ પ્રોસેસ આપણે એકચ્યુઅલી સ્ટાર્ટ કરીએ છીએ. તો મેં એક હાંડી લીધેલી છે એટલે વ્યવસ્થિત આપણે દમ પછી આગળ દઈ શકીએ અને એમાં ઓઇલ એડ કર્યું છે. તમે ખરેખર સારો ટેસ્ટ જોતો હોય તો પ્લીઝ તમે મસ્ટર્ડ ઓઇલ, સરસિયાનું જે તેલ હોય એ તમે કરજો તો ખરેખર સારો ટેસ્ટ આવશે. હવે આપણે પહેલાં તડકો મારીએ. તો થોડું આપણે જીરું એડ કરીશું, એક નાનકડું બે લીફ, 2 એલચા છે, 2-3 એલચી છે અને એક આ સિનેમન સ્ટિક છે અને 1-2 ક્લોવ્સ. ઓકે, બહુ હેવી તમે મસાલા ના નાખશો આની અંદર. અને પહેલાં આવી રીતના થોડું લાઇટ સોતે થવા દેજો. અને જેવું એ બધું કકડે ફ્રેન્ડ્સ આપણે એમાં થોડું આદું એડ કર્યું અને મરચાંની પેસ્ટ. આદુ અને મરચાંની પેસ્ટ નાખી અને આપણે થોડું કૂક કરીશું. અને મસાલા આપણે એકદમ થોડા વ્યવસ્થિત કૂક થઈ જાય ફ્રેન્ડ્સ એટલે આપણે જે ટમેટા અને કાજુની જે પેસ્ટ હતી એ હવે એડ કરી દઈશું એમાં. મીડિયમ ફ્લેમ ઉપર હવે તમે કરી નાખજો અને વ્યવસ્થિત જ્યાં સુધી કૂક ના થાય ત્યાં સુધી આપણે વ્યવસ્થિત પહેલાં કૂક કરીશું આ વસ્તુને. અને ફ્રેન્ડ્સ આ જ સમયે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અને ફ્રેન્ડ્સ આપણી આ પહેલી ગ્રેવી છે એને આપણે વ્યવસ્થિત પહેલાં કૂક કરીશું જ્યાં સુધી રોગન સરખું ઉપર ના આવે ત્યાં સુધી. તો તમે એકદમ ઢાંકી અને કૂક કરતા રહેજો ને રેગ્યુલરલી આવી રીતના સ્ટર કરતા રહેજો નીચેથી, કારણ કે કાજુ નાખ્યા છે તો એ નીચે ચોંટી જશે. સો ફ્રેન્ડ્સ અરાઉન્ડ 5 મિનિટથી આપણે કૂક કરીએ છીએ અને તમે જો ગ્રેવી કેટલી મસ્ત એકદમ લટપટી થઈ ગઈ છે અને તેલ બી એકદમ સરસ ઉપર આવી ગયું છે. ફ્રેન્ડ્સ આમાં થોડું ઢાબા સ્ટાઇલ છે એટલે ઓઇલ હશે ફ્રેન્ડ્સ, તમે ઓછું કરી શકો છો, પણ આમાં એક તમને હું પહેલાં જ વોર્ન કરી દઉં કે આમાં થોડું તેલ તમારે લેવું જ પડશે તો જ ટેસ્ટ એવી રીતનો ઢાબા સ્ટાઇલનો આવશે. હજી આઈ થિંક 5 મિનિટ હજી હું વધુ કૂક કરીશ એટલે ટમેટા એકદમ આપણા વ્યવસ્થિત ચડી જાય. સો ફ્રેન્ડ્સ આપણી જે આ ગ્રેવી હતી પહેલી એને લગભગ 10 to 15 મિનિટ સુધી આપણે વ્યવસ્થિત એકદમ કૂક કરી છે, સ્લો ફ્લેમ ઉપર એકદમ કોન્સ્ટન્ટ ચલાવતા. હવે આપણે જે દહીંનું જે મિક્સર હતું એ એડ કરવાનું છે. પણ એ ફ્રેન્ડ્સ એ બહુ તમારે હવે ધ્યાન રાખવાનું છે આ મિક્સર એડ કરતી વખતે, કારણ કે ફાટી જાય. જો તમે કોન્સ્ટન્ટ ચલાવશો નહીં ને તો તમારે ગેસ સાવ એકદમ સ્લો કરી નાખવાનો છે અને એડ કરીને તમારે કોન્સ્ટન્ટ હવે ચલાવવાનું છે. ઓકે, તો હવે ફ્રેન્ડ્સ જો આપણે એડ કર્યું અને હવે કોન્સ્ટન્ટ આપણે ચલાવશું. સો ફ્રેન્ડ્સ આપ ઓલરેડી ગ્રેવી આપણી જોઈ શકો છો, જો કેટલી મસ્ત ગ્રેવી થઈ છે. હવે જ્યાં સુધી બોઇલિંગ ન થઈ જાય ને ફ્રેન્ડ્સ ત્યાં સુધી તમારે કોન્સ્ટન્ટ આવું ચલાવતું રહેવાનું છે. ત્યાં સુધી તમે આ જે વિસ્કર છે અથવા તમારો જે ચમચો છે મૂકતા નહીં. સો ફ્રેન્ડ્સ તમે જો ગ્રેવી આપણી ઓલરેડી કેટલી સરસ થઈ ગઈ છે. તો હવે ફ્રેન્ડ્સ આપણે અત્યારે તો ગ્રેવી જો વાંધો નથી કે એકદમ પરફેક્ટ છે, પણ આ ગ્રેવી થીક થતી જશે. હજી આપણે જ્યારે બટેકામાં નાખશું ત્યારે બહુ થીક થઈ જશે. તો અત્યારે આ સ્ટેજ ઉપર આપણે હવે આમાં પાછું દૂધ નાખવાનું છે. તો 1 કપ જેટલું મારી બટેકાની ક્વોન્ટિટી પ્રમાણે મેં એડ કર્યું અને હવે આપણે પાછું કોન્સ્ટન્ટ ચલાવતા આપણે કૂક કરવાનું છે. અને ફ્રેન્ડ્સ હું આવી રીતના જો વિસ્ક યુઝ કરું છું જેથી એ ફાટવાનો તો ઓબ્વિયસલી કોઈ ચાન્સીસ જ ન રહે. સો ફ્રેન્ડ્સ હવે આપણે એકદમ જો વ્યવસ્થિત બોઇલ આવી ગયું છે. હવે આપણા આમાં બટેકા એડ કરી દઈશું. અને હવે ફ્રેન્ડ્સ આપણા પોટેટોઝ આમાં જતા રહ્યા. ઓકે, હવે ફ્રેન્ડ્સ નેક્સ્ટ જે આપણી પ્રોસેસ છે એકદમ સ્લો ગેસ ઉપર આપણે કરવાની છે. તો કેટલું એકદમ અદ્ભુત લાગે છે જુઓ ફ્રેન્ડ્સ. હજી તો તમે થવા દો અને કૂક, પછી તમે એકચ્યુઅલી રિઝલ્ટ પછી તમે જોશો એનું.
સો ફ્રેન્ડ્સ હવે જો એકદમ નાનો જે બર્નર હોય આપણે ત્યાં ટ્રાન્સફર કરી દઈએ છીએ. હવે આપણે દમ દેવાનો છે એકચ્યુઅલી, કારણ કે આપણે દમ આલુ છે ઓબ્વિયસલી. તો જો મારી પાસે તો સિલ્વર ફોઇલ છે, હું સિલ્વર ફોઇલથી આખું કવર કરી અને ઉપર ઢાંકી દઈશ. તમારી પાસે સિલ્વર ફોઇલ ના હોય તો તમે ચિંતા ના કરતા, તમે સાદો એક લોટ બાંધી નાની રોટલીનો એવો, અને આવી રીતના જે લોટ હોય એને અહીંયા થોડો પાથરી અને ઉપર એક તમે કંઈક થાળી કેવું ઢાંકી દેજો અને 30 મિનિટ સુધી એકદમ સ્લો ફ્લેમ ઉપર દમ આપજો. અને ઉપર આપણે જો ઢાંકી દઈશું તો વ્યવસ્થિત પેક થઈ ગયું છે ફ્રેન્ડ્સ. હવે લગભગ 30 મિનિટ સુધી તો મિનિમમ ફ્રેન્ડ્સ તમે આવી રીતના સ્લો ફ્લેમ ઉપર એકદમ સ્લો ફ્લેમ ઉપર કૂક કરજો. તમારો ગેસ બહુ હાઈ હોય તો અહીંયા તમે એક લોઢી મૂકી દેજો જેથી એકદમ સ્લોમાં કૂક થાય. તો હવે આપણે જુઓ આપણે પ્રોપર દમ આલુ. વાહ વાહ વાહ, ખોલતા વેત જ ફ્રેન્ડ્સ આખા ઘરમાં એની સુગંધ આખી અલગ આવી જશે તમારે. તો લુક એટ દેટ ફ્રેન્ડ્સ, એકદમ ક્રીમી આપણી ગ્રેવી અને હોટ બટેકા અને તમે એની સુગંધ ખરેખર જે આવે છે ફ્રેન્ડ્સ જુઓ. સો ફ્રેન્ડ્સ આમાં કાંઈ મારે કહેવાની તમને જરૂર નથી. જુઓ એની ગ્રેવી તમે જુઓ કેટલી ક્રીમિશ થઈ છે ફ્રેન્ડ્સ, અને આલુ તો ફ્રેન્ડ્સ ઓનેસ્ટલી વાવ, એબ્સોલ્યુટલી ગોર્જિયસ. આમાં ફ્રેન્ડ્સ તમે આખી રેસીપી જોઈ હશે તો ફ્રેન્ડ્સ મારે તમને ખરેખર કાંઈ કહેવાની જરૂર નથી. એની જે ફ્રેગ્રન્સ જ જે આખા ઘરમાં જે અરોમા જે એની જે ફેલાય છે ને ફ્રેન્ડ્સ અદ્ભુત છે ખરેખર. તો પ્લીઝ તમે આ રેસીપી પ્લીઝ ડેફિનેટલી ઘરે બનાવો, મને જણાવો કેવી લાગી, અને અમારી ચેનલને પ્લીઝ શેર કરો, સબસ્ક્રાઈબ કરો ના કરી હોય તો, અને દરેક વિડીયોમાં જે થમ્સઅપ બટન છે તો તમને રેસીપી ગમતી હોય તો પ્લીઝ લાઇક કરજો. અને કોઈ આપના ક્વેશ્ચન હોય, કોઈ ક્વેરી હોય, કોઈ મારાથી કમ્પ્લેન હોય તો પ્લીઝ તમે એમાં કમેન્ટ બી કરજો. So thanks for watching. I'm your Darshan signing off. Goodbye.